ઓનલાઈન ટીચિંગ કોમ્પ્યુટરમાં આપનું સ્વાગત છે। આજે આપણે પેઇન્ટ બ્રશની અંદર એક નવી જ પ્રકારની ડિઝાઇન દોરીએ તો સૌથી પહેલાં સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરી અને પેઇન્ટ બ્રશ ઉપર ક્લિક કરી દો એટલે તમને આ ટાઈપની એક સ્ક્રીન દેખાશે। આ સ્ક્રીનની અંદર આપણે રેક્ટેંગલ શેપ લેશું। રેક્ટેંગલ શેપ લેવાઈ જાય એટલે એ રેક્ટેંગલ શેપની કોપી લઈ લેશું। સિલેક્ટ બટન ઉપર ક્લિક કરી અને આ રેક્ટેંગલ શેપની કોપી લેશું। લીધા પહેલાં જોઈ લ્યો કે સિલેક્ટ ઓપ્શન છે ત્યાં ટ્રાન્સપરન્ટ સિલેક્શન ઓપ્શન છે એ ચાલુ છે કે બંધ, જો રાઈટની નિશાની છે કે નહીં। જો રાઈટની નિશાની ન હોય તો પહેલાં ક્લિક કરી દો, ત્યારબાદ કોપી ઉપર ક્લિક કરો અને પેસ્ટ ઉપર ક્લિક કરો। હવે પેસ્ટ ઉપર ક્લિક થઈ જાય ત્યારબાદ આને આવી રીતે આ શેપની ઉપર આવી રીતે ગોઠવવાનું। ગોઠવાઈ જાય ત્યારબાદ ફરીથી આ બંને શેપને સિલેક્ટ કરો। બંને શેપ સિલેક્ટ થઈ જાય ફરીથી કોપી ઉપર ક્લિક કરો અને પેસ્ટ ઉપર ક્લિક કરો એટલે આ ચારે ચારો શેપ છે એ આવી રીતે ગોઠવો। આટલું થઈ જાય પછી લાઈન શેપ લઈ લ્યો અને અહીંયાથી આવી રીતે સીધી લાઈન ત્રાસી આવી રીતે ડ્રો કરવાની છે। લાઈન ડ્રો થઈ જાય એટલે શેપ ફિલમાં જવાનું, એમાંથી એક એક ખાનામાં આવી રીતે કલર પૂરી દેવાનો છે। એક ખાનું છોડી અને એક ખાનામાં આવી રીતે આપણે કલર થોડોક જુદો પૂરીએ એટલે દેખાય। આવી રીતે આ પહેલું શેપ થઈ ગયું। હવે આવી જ રીતે બીજા કલરનું શેપ દોરીએ તો એનો સિલેક્ટ ઉપર ક્લિક કરી અને અહીંથી લઈ લઈશું કોપી અને પેસ્ટ। તો આ જે થઈ ગયું પેસ્ટ એને એની બાજુમાં મૂકી દેશું આવી રીતે। સૌથી પહેલામાં ફિલ વિથ કલરથી આપણે એક જુદો જ કલર છે એમાં ફિલઅપ કરી લેશું। લાઈનમાં પણ આપણે આવી રીતે કલર પૂરી દઈશું। શેપ ફિલમાં જવાનું, પહેલા શેપને સિલેક્ટ કરી લેવાનો ને અહીં આવી રીતે મસ્ત વ્યવસ્થિત ગોઠવવાનો। બીજો શેપ સિલેક્ટ કરી લેવાનો, આ શેપને એની બાજુમાં ગોઠવવાનો, ત્યારબાદ બંને શેપ સિલેક્ટ કરી લેવાના અને કોપી ઉપર ક્લિક કરવાનું અને પેસ્ટ ઉપર ક્લિક કરવાનું એટલે આ છે એની બાજુમાં જ છે એ કોપી આવી રીતે આવી જશે। ફરીથી પેસ્ટ ઉપર ક્લિક કરવાનું અને એક પછી એક કોપી છે આવી રીતે આપણે મૂકતા જશું। ફરીથી પેસ્ટ ઉપર ક્લિક કરવાનું અને ત્યારબાદ આવી રીતે આ કોપી આપણે મૂકતા જશું। ફરીથી પેસ્ટ ઉપર ક્લિક કરવાનું અને આને ત્યારબાદ આખી લાઈન છે એને આપણે સિલેક્ટ આપી દઈશું। ફરીથી કોપી ઉપર ક્લિક કરશું અને પેસ્ટ ઉપર ક્લિક કરશું। હવે જે આ નવી જે કોપી એવી એને આપણે ફેરવી દઈએ। ફેરવી દઈએ એટલે કેમ, અહીંયા ક્લિપમાં જશું અને હોરિઝોન્ટલ ઉપર ક્લિક કરશું એટલે શું થશે તો કે ડાબી બાજુનો ભાગ છે એ જમણી બાજુ આવતો રહેશે અને જમણી બાજુનો ભાગ છે એ ડાબી બાજુ આવતો રહેશે। આવી રીતે થઈ જાય પછી વ્યવસ્થિત અહીંયા આવી રીતે એને ગોઠવી દેવાનું। ગોઠવાઈ જાય એટલે ફરીથી પેસ્ટ ઉપર ક્લિક કરશું અને આ ભાગને એમનેમ રાખી દઈશું આવી રીતે।
ત્યારબાદ ફરીથી પેસ્ટ ઉપર ક્લિક કરશું અને આ ભાગને આપણે રોટેટ, 1 મિનિટ, પેસ્ટ ઉપર ક્લિક કરશું અને આ ભાગને આપણે અહીંયા વ્યવસ્થિત આવી રીતે ગોઠવી દેશું. ફરીથી આપણે પેસ્ટ ઉપર ક્લિક કરશું અને આ ભાગને હવે આપણે રોટેટ કરશું. રોટેટ કરવા માટે શું કરવાનું, તો કે ફ્લિપમાં જઈ અને ફ્લિપ હોરિઝોન્ટલ આપી દેવાનું અને એને આવી રીતે નીચેની સાઈડમાં આવી રીતે મૂકી દેશું. તો આપણી પેટર્ન તૈયાર થઈ ગઈ છે. થેન્ક યુ.